હે અમે દીપોના સોરું છીએ, અમે દીપોના સોરું છીએ. આખા ગામમાં ફરી વર્યો પણ ચોય જોવા મળે તો જો તો ખેતરમાં એના પણ ખેતરમાં ચોય દેખાતો નહીં. આ એક હોરી મેં બધા જેટલા ડખા કરીને જઈ આજ તો કરશન કાળિયા પાડવો જ પડે છે. જ્યાં માં કરતા મોટો છે 1.5 ફૂટ ગયો અને પાછો ડોસીન કલર લગાવ્યો પણ ચારનો હોગું કાલનો હોગું કાલ હોરી બફોનનો હોગું છું પણ જો હજી હાથમાં આવે તો હજી ચોય દેખાતું નહીં. પણ વરિયાળી પાટલા જો ગમે તે જોવું ભાઈ રહી જતું હતું. પાછું પેલું લઈને આવ્યો તો પેલું કે બાઇકનું ઓઇલ બધા ચોય જોઈને તાક્યો પણ ચોય દેખાતો ને. આજ તો આવશે ને તો આજ તો એના ટોટિયા બોટિયા બધું ભરી નાખવું છે. એટલે ડોશીને જો કલર લગાવવા બાબુ ડોશી ગઈ થઈ ને ડોશી પાછા કલર લગાવે છોકરાને બરોબર છે. 1.5 ફૂટ્યું પાછું કરશે કાઢ્યો એના જેવો કલર લઈને આવ્યો તો કારો મેચ તે હું તો ડોશીને લઈ ગયો દાખોન તાન તો દાખોન તો એ મગજ છે મારા એમાં પેલું શું કહેવાય નહીં તો કલર કાઢ્યો તો હું જ નતો ઓળખીએ કે એવી ડોશીને કરી હતી કાળી મેચ દેખાતો નહીં. પણ અહીંયા વરિયાળી એની જ છે બોણી વાળી. આ તો કાલનું પમદારનું પાયેલું લાગે છે. આજ તો પાડો જ ગમે તે થાય ડખો તો કરવો જ છે. હોરી આવી એમાં તો અમને પેલા પૈસલાનો કહેવાય છોકરાના અંગાત ડખો કરીને આવ્યો. નવું દોત્યું લાવેલો કલર કરી દીધો. શું કલરે જાય એવો નતો પેલો પાકો કલર એના અંગાતે ડખો અમને મગજ મારી તો એવી જબરજસ્ત થાય ને. કરશે ભાઈ દેખાતા નહીં પુત્ર ચો જતા રે એન્ડમ ને બેન્ડમ હવાના ઘેર ગયો તો ઘેર કે ડોસી કે એ તો હજી આયા જ નહીં કાલના ભાઈ પી ભરી રહી હું કરશે ને ભાઈ દેખાતા નહીં. પણ ગમે તે કરું પણ આજ તો ડખો જ કરવો જ છે. એક તો જો પેલા છોકરાને અંગાત કરીને આવે ને હવે વાય કરવો છે. બહાર જવું ઓય ચોક્કસ જશી પાયેલું છે કરશે ને કરશન કાઢ્યું 1.5 ફૂટનું કરશન કાઢ્યું છે. મારા ઘેરાનો તો માટલોમ કલર ના છેલો તમે જોવો તો એકલી ઘન કઈ જ નાખી છે. ઘેર આવેલું તે માટલોમાં અરે ડોલ પડે તે પેલી ગાય દવાની ડોલમાં મંડી પડેલો કલર કર્યું સોણ ઓઇલ કરશન આ કાળિયો જડી જાય ને કરદો કાઢી નાખો એનો તો કરશન કાળિયાનો. આખા ગમમાં રાળ પડાય છે. આખા ગમમાં હાથમાં આવી જાય ને તો એવા લાફા મેલું ને કે ચોખા ખાતો કઈ નાખું. ચોખા બાફેલા ટોઠા કોક તો કરવું પડશે. જો જડે નહીં એવો મારું ને કમામ રાડ પાડી જવો તો જિંદગીમાં કદી ધૂળેટી રમવાનું નોમ ના લે ને એવો કરશન કરીને મેલું. જિંદગીથી લોહી પીવો છે જિંદગીથી. 12 મહિને તમે જુઓ ને તો બસ આખું જાગ ને દોત પાડી નાખ્યો મને હેડ્યો આવે છે. આ વાંચી ના તો કઈ નો ફર કરવું છે. હું તંબુરો કરું કરશન કાઢ્યા ખોડું છું તને મારા ઉપર હું ગરમી કરી અડવા નહીં કરશન કાયમ પાડો તને કહી દેજે. કરશન કાળિયા વાળું ના જોયું હોય તો મારા માટે ફરે કરશન કાળિયા માટે માર ઓલે ફરશે કરશન કાઢ્યા છોડવા એ તો પેલો ભૂંડા આવી એટલે પટ્ટી મારીને આવ્યો તો આઈ જા તોડીને ભાઈ છે લાલપોટ હાલતમો એ આવો કે કાલ ખબર પડી જવત ચોકણ આઈ તો એટલે બધું આવી જાય બધું સોન કરી મોકલવું તો હંતાઈને મેલ દીધો. મારા ઘરમાં માટલો ફોડી નાખો સિચાર આલી દે કરશન કાઢ્યો પૈસા જાકે કરશન કાળિયા જોડિયા તું જાકો હુંહરો ફૂટી જાય કરશન કાઢ્યા પહેણ આઈ ગયો છે. વારી વચ્ચે ફરે જતા હોય ફોટો હજી તો નહીં એટલે બોલતા નહીં અમે એટલા કરશન કાઢ્યા બી તો તારા પણ નીકળી જા કરશન કાઢ્યાની. જો આ તો પાર્યા એ તો મરી જઈએ લાલપુડા મરી જઈએ. અમે હોરી પહોંચી જાય તો પેલા એને તો પારીને આવ્યો હતા. મારા ઉપર કાયો થશે તે મારા ઉપર તું ગરમી કરી મારા ઉપર કરી હું કઈશ કોઈ તાણ ઈસકા વાત કરતો જ નહીં તો હું ભૂંડા આવી તું એટલે પાછો પડી ગયો. કરશન કાયમ ફળે તો એમ કે છે મારા માટે ઉગી તે કરશન કાર્ય કરી મારા માટલો ફોડી નાખ્યો છે ઘરમાં ચાર તે લાખ નવો પૈસા ના હોય તો લઈ જજે આલુ લે પૈસા લે આવી ગયો છે પૈસા વગર હેડ ગયા છે બસ કરશન કાલે તમે હું દેતોય ના મારો આ લાલ પોડો બંધીને ફરો ને એ જ ના હોય તો આવજો હોદ ના જોવો હોય તો દવાખાનો ભેગો કરી દઉં છું. તું ના કરી લે તારા મોરી તો મો પેલા વડનગર માં દાખલ કરે છે તું જોઈ લેજે. એટલે મને હજી પાછો બોલાય ને તને પેલો હું દવાખાનો ભેગો કરી દીધો. અલ્યા તું મને હું મારું તું પેલા કરશન કાઢ્યા નહીં મારે જો ને ઓય મને મારવા આવી જશે ધોચમ બોચમ પણ તને અટતા નહીં એટલા સીધો આ તો માં આવું જોઉં છું કોણ મારે છે તો એ કરશન કાઢ્યા આઈ જા તારે જોવો તો
બૂટ તો યાદ રાખો કેવા પાસા કાઢ્યા વરી ઉપર બીજો ના ઉપર રે કાઢી આ કે જોવું હોય તો આવરી રી નેખરી જાય અડતા નહીં એટલે ભાઈ આ કરશન કાર્યો જો ભેગો થાય ને તો વડનગરના સિવિલમાં દાખલ કરે એવું કરી દઉં મારે તો એને આ તો દવાખાને ભેગો કર્યો હતો કરશન કરશન એ કરશન તો દેખાતો નહીં કરશન એ ટોપર હજી ગયો નહીં અલ્યા કરશન તું આવજે માં કોમ તારું હે કરશન લડવાન થયો ને હજી તો હજી ઠંડુ નહીં પડી હોર રાખજે હજી હોરી બધી તાર ઉપર નેખરી જાય ખાલી કરશન હું હવાનો ઓગું તો તું હું પાડું તેમ ટોકા પાડતો તો અરે મારા ઘરમાં રહા તાળ વાળી નાખ્યું છે કઈનો કહું છું કે માટલો ફોડી નાખ્યો છે મારા ઘરમાં ઓય ઢોળ્યું છે સોણ રેડ્યું છે ઘરમાં પણ તું હોભળતો જ નહીં તું ભાઈ મારા ઉપર તૂટી પડ્યો તો શું કરવાનું કે પણ હું એ હવાનો તને તું કહીનો તને એમ કહેતો હોય કે મારે કરશે ને આવું કરી મને ના ખબર પડત કે તારા લાલ ફોડાન ચો વાત ઉતરે છે કહું છોલે કે કરશન ચો જો એટલે તું ઊંધું ભાઈ મંડી પડે તો ફૂટવા મને અલ્યા પણ કરશે ને મારી બધી મગજ મારી માથું ચરાવે એવું કરી નાખ્યું કોઈ વાત જ કોઈ બોલે બોલે કરશે કોક લુલ્યો આયા ગોમના સરપંચ આયા મારી ડોશીના તમે જવાતા ઘાઘરાની માં પડી છે ઓહો આ ઘરે જે દર્શનનો ખોલું છું એ ઠાકરી બધું શું જો થા રે તું જોઈ તો મારા ડોશીના ઘાઘરામાં વાડુશી કને ને કાળું મેચ થઈ નહીં તમે ઘાઘરો કલર દેખાતો નહીં ઘાઘરાનો યાર ઈ તા ક્યારે એવું કરે મારા ઘેર એવું કરશે ને હું કરશે ને ઊંચા પડ્યો તોય પાડ્યો તો મી નહીં પાડ્યા યારી કે જો થા વરિયાળી આ બધી વરિયાળી ફેદી વરિયાળી ચોય નહીં કરશનનો પત્તો જ નહીં કરશે છે એ દોઢ ફૂટ્યો સોકતો છે ની ઠાઠડી બધું ઝળકે તો ડૂચા પરવાસી ડૂચા ડૂચા નહીં ડૂચામ તો આ બૂટનો તરિયો અને એવો મેલ્યો ને મને ફરી વાળ્યો આવું લડવાનું થયું અમારે તો હાવડું હું કે લડો છે યાર અલે વાત પેલા કેતા નહીં ને અવરી હેડારી ખબર નહીં લાલ ફોડાનો વળજી પડેલો અરે છોકરા દોઢ ફૂટ્યું યાર તમે જોવો તો ગમો કોઈ ઓળી રમ્યો છે ઓળી રમ ના રમવા તમે છો યાર જો અલે મારા ડોશી ને હજી થોડું કલર કારો રહી ગયો પેલું વાયલી ના જેવું લઈને આવ્યો તો ચોથી લઈને આવ્યો તો કરછાઈ મારા ઘરમાં માર ડોશે ઉપર સોણ સોટીને જતો રહ્યો માટલો ને બાટલો ફોડી નાખ્યું છે તો ડોશી ગાઘડો બગાડો છે ડોશી કે મારે વગર ઘેર ના આવતો ને કે તને નમી નાખ્યો ઘેર ઘેર ખડા કર નહીં ચાલે યાર હું ઘેર જઈને આવ્યો ઘેર નહીં ઘેર નહીં ને ના કે શેતામાં હું શું કહું છું ખબર હે હેડો હું તો જગ્યા છે ની બેઠો છે રહ્યો અરે મંદિરે તો નહીં જતો રહ્યો હા મંદિરે પણ હું આમ નહીં થાય ને નતું કોઈ નતું પણ મંદિરે હોમો તો ના બે ખબર છે કે આખા ગામમાં રાડ પડાય છે ખાવડું ઘટ્યું ગોમમાં પથ્થર રગડી પથ્થર ડખો થઈ જાય હું છે ગોમમાં ટકા ઉડી આલે હો હું કરશે નહીં તમે તો બખો મળશે હેડો જેણી બાયડીઓ કલર છોકરા લે ગયડો છો છે હવે તો ઠાઠડી જવાનું વાય કહ એવો છલ્યા પણ હું કહું અંગાત તો નહીં જાઉં હા તમે ના હતા શેઢો થઈને આવ હું પાટલા થઈને તું એંડા થઈને આય ટોપા હું થઈને આવું હા આ તો મોય વચમાં બેહી રે ઓ ભાવ એવું હતો હુહળ મુહળ પડો પણ ગમે તે કરીને કશન કર્યું ખોળો યાર કોઈને હાથમાં આવે તો મન કે જો ને બધી એક લાફો મેલો ને તો ચોખા ખાતો કેટલો પોદો છે બધા પોદો ખંચર નાખવાના છે મિલી મિલી યાર મને તો વાટા વાગ્યા પણ બૂટ હાથમાં જ રાખો ઉલે તઈ થઈને આમ હેડો. થઈને હું આવ આમ થઈને આવું રોપડ હા. હું આમ થઈને આવું છું હા તું થને ટોકો પાજો બા કશો વાતો ને જો જળાઈ ઝાપડી નાખવો છે યાર સિવિલ ભેગો કરવો હતો તો સરકારી પ્રાઇવેટમાં નાખેલા ખર્ચો થાય અમુક કહો હા ટોકો પાડો તો આવજો બા ભૂંડ હોય તો મને તો બીક લાગે કશો વાતો નહીં તું પે હરખો પે ખરેખર તમે જોવાતા હોળી આવે છે 12 મહિને યાર એ 12 મહિનામાં હોળીમાં પેલા કરશન કાળીએ ગમમાં પથારી ફેવડી છે ડખો થઈ ગયું છે જણો છોકરો ટેસ્કા ઉડાડ્યો છે કરશન કાળીઓ જ ખોળી છે બધો શંકર ના કરવાનું કોમ કરે છે જો જગ્યાએ ના હાથ ગાલવાનો ગાલ્યો છે ને પસંદ કરજો તો જો તારી લોકે કરો ધરતો જ નહીં મનતો સો જો મુદ્દત નહીં હે કોઈ હા અરે ભૂંડ આવ્યો સાંજ નહીં મેં ના ભૂંડા તું બરો વાડ્યા ટોટિયો ઠેકોણો નહીં પાવ હું અંગાત આવ લે હેડ માં હંગા તું ચંગા ભૂંડી તો હવે હેડ જે મને ઠાઠડી બધું ચોકડ આવ્યો છે ચોકડ આવ્યો કરશન તો આવ્યો નહીં હોય મે ટોકા પાડી કાઢ્યા નહીં આયો મુકો કો લેડી મોટો મોટે આ
આ ધોકા પેલા લાલ ભૂડાળ ને ટોપાળ ને બોપાળ કેવા ઓગી છે હવે તો ગામમાં આખી પત્તા ફરી નાખે કોના મેલું પેલા લૂલો પાન ડોશીન તો ગાગરા કલર બેડી આ કોણ છે કરશન કાળિયો છે ખબર પડે ને બોલ્યા ગણ બે દેવા દે કોઈ આવ ના વાહ જો આ બાજુ નહીં હોય બધું દેખાતું નહીં લાગતો નહીં આરો મન લાગે હોય લાગતો નહીં અરે ઓમ છે ઓટલી ઓમ હેડો. લાગે છે હેડજો મોને બનાવ્યો છે મોઢો કાળો